વેલકમ ટુ ચેતુ's કિચન। આજે આપણે બનાવીશું ભીંડાનું શાક। ભીંડાનું શાક બનાવવા માટે 500 ગ્રામ આપણે અહીંયા ભીંડા લીધા છે, લીલા ધાણા લીધા છે, એક ટમેટું સુધાર લીધું છે, એક ગાંઠિયો લસણનો લીધો છે, આ બધા મસાલા ને તેલ ને નિમક। તો હવે ગેસ ઉપર કઢાઈ મૂકી અને આપણે તેલ મૂકશું। 3 ચમચા આપણે તેલ નાખશું આમાં। તેલ થઈ જાય એટલે આપણે 1 ચમચી જીરું નાખશું, 5 ચમચી હિંગ નાખશું અને ભીંડા આપણે એમાં ઉમેરી દઈશું। અને હલાવી લેશું આપણે સરસ। સ્વાદ મુજબ આપણે નિમક નાખશું એમાં, અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું આપણે અને બધું સરસ મિક્સ કરી દઈશું। ડીશ ઢાંકીને આપણે ધીમા તાપે એને ચડવા દઈશું। ભીંડા ચડે ત્યાં આપણે એક ખાંડણીમાં લસણ લઈ અને ખાંડી લેશું। લસણ સરસ ખંડાય એમાં થોડુંક આપણે નિમક ઉમેરીને ખાંડી લેશું। લસણ આપણું ખંડાઈ ગયું છે, હવે એમાં મસાલો આપણે મિક્સ કરી દઈશું। 1.5 ચમચી જેટલું આપણે મરચું નાખેલું છે એમાં। હવે પાછું ખાંડી લેશું થોડુંક। હવે આપણે જોઈ લઈએ, એકવાર હલાવી લેશું। અહીંયા આપણો ભીંડો થોડો ચીકણો લાગે છે તો અહીંયા ટમેટું ઉમેરી દઈશું એટલે આપણો ભીંડો જરા પણ ચીકણો થશે નહીં। હવે આપણે મસાલો અહીંયા આપણે જે ખાંડી લીધો એ વાટકામાં લઈ લેશું અને બધો મસાલો મિક્સ કરી દઈશું। 2 ચમચી એમાં ધાણા જીરું ઉમેરશું, લીલા ધાણા ઉમેરશું અને બધું મિક્સ કરી દઈશું। આ મસાલો આપણે ભીંડામાં ઉમેરી દઈશું ઉપરથી। અને મિક્સ કરી લેશું આપણે। મસાલો મિક્સ કરીને આપણે ઢાંકી દઈશું એટલે મસાલો સરસ એમાં ચડી જાય। અને હવે આપણે 1 વાટકી જેટલી સેવ લેશું ફરસાણની અને ખાંડણીમાં ખાંડી લેશું। આ સેવ આપણે સરસ ખંડાઈ ગઈ છે અને એ શાકમાં આપણે ઉમેરી દઈશું। એનો સ્વાદ બહુ મસ્ત આવે છે।
અને બધું મિક્સ કરી દઈશું. આપણા શાકમાં જરા પણ ચીકાશ દેખાતી નથી. આ ભીંડાનું શાક મારા દીક્ષિતને અને સુરભીને ખૂબ જ ભાવે છે અને એકદમ મસાલામાં ચોટતું હોય એવું જ બંને ભાઈ બહેનને ભાવે છે. અને બે ભાઈ બહેન એમ જ કે સુરભી અને દીક્ષિત કે મમ્મી તળીએ એકદમ સરસ મસાલો ચોટે અને જે મસાલાની સ્મેલ ભીંડામાં બેસી જાય એવું જ બનાવજે તો જ અમને મજા આવશે. તો આજે આપણે એવું જ શાક બનાવ્યું છે. અને હવે આપણે જોઈ લઈએ ભીંડો ચડી ગયો છે કે નહીં. આપણો ભીંડો સરસ ચડી ગયો છે. તો આપણું શાક ભીંડાનું તૈયાર. સર્વ કરવા માટે આપણે ભીંડાનું શાક તૈયાર. લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરીશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો.